दोस्तों, लास्ट एपिसोड में हमें देखो सुखसरना हालात बिगड़ी गया छे। मोहम्मद भाई अने एनी फेमिली दर्द अने दहशतना वच में दुआ, इखलास, हिम्मत अने सबर से काम लेता हुआ अपनी लड़ाई लड़ी रहा छे। ने अचानक ऊपर से कहीं गिरवानी अने कोई ने चलवानी आवाज आवे छे। अबे सगला, साइड में थी जाओ, मैं निपटी लईस। फातिमा, जल्दी किचन से चिली पाउडर ले आओ। ना मोहम्मद, जेवू भी हसे, साथे जीवा छे, साथे मरी। हाँ अब्बा, जीवसु साथे, मरीसु साथे, आखरी दम तक अपने साथ रहीसु। अरे नहीं बेटा, केम मरीसु, खुदा पर तवक्कुल रखो। खुदा हमना तक अपने बचाया छे, आगे भी खुदा ज बचाव से। आज हौसलो हो जोए अने इम्मज उम्मीद, केवा भी हालात होए। अचानक पीछे से एक आहट थई छे अने तीनों पलटी ने देखे छे। अरवा बेन अने फातेमना मुंह से चीख निकली जाए छे। देखे छे सामने एक काला ब्लेंकेट मा एक सायो छे जेना हाथ मा तेज छूड़ो छे। तमे पाछळ हटो। मोहम्मद भाई बेवे ने पाछळ करे छे अने छूड़ी लईने आगे बढ़े छे। मोहम्मद भाई चाकू लेने ये साया पे लपका। अरे अरे मोहम्मद ठहरो, मारे जान ले सोसो, मैं छु फखरुद्दीन। फखरुद्दीन भाई, तमे? मोहम्मद भाई ये फखरुद्दीन भाई ने गले लगा लीधो। पहली बार इना जज्बात नो बांध टूटो अने आंसू आंखों से गिरी ने गालों पे आवी गया। अरे भाई, तमे केम यहां मरवाने आवी गया? भाई मारु मन नोटू लागी रह्यो, मने तमारा लोगों नी फिकर थी, मारी फेमिली तो सेफ छे, तो मैं तमारा लिए आ ब्लैंकेट ओढ़ीने हाथमा छुरी लेने टेरिस कूदतो यहाँ तक आयो छो। पन मोहम्मद भाई ने देखता ने अरवा बेन अने फातेमा ने हिम्मत आवी गई। इतना अरसा मा पहली बार बेवना होठो पर स्माइल आवी अने खुशी भी। रिश्ताओ एवाज होई छे, बुरा वक्त मा काम मा आवे ये रिश्ता होई छे। ये रिश्ता नहीं कि खाली मुँह फुलावी ने या कटियत से रहे। भाई हालात अच्छा न थे, अपने डिफेंस ने पूरी तैयारी रखू पड़से। अपन पहला मेन गेट ने पैक करी ने सगला ऊपर फ्लोर पे चलो। मोहम्मद भाई अने फखरुद्दीन भाई ये दरवाजा ने पैक करी दीदा अने ऊपर नी तरफ चला। फातेमा किचन में जितनू रेड चिली पाउडर अने गरम मसालो छे लई आओ। सगला ऊपर रूम में जीने बैठी गया। जरा विंडो खोली ने बाहर नो जायजो तो लईए। ऊपर से नीचे देखवा पर साफ नजर आवी रह्यु तू। सगला ना हाथों में डंडा, हथियार अने आग हती, पन ये मोहम्मद भाई ना घर ना आसपास नोता। रात ना 3 वाजी गया था अने बाहर नो शोर थमी गयो थो, थोड़ी शांति लागी रही थी। हेलो। हाँ मोहम्मद भाई, केम छो? रमेश ठाकुर बोलू छू, बद्दा फाइन छो? हाँ रमेश भाई, सूचे बाहर नो माहौल। मोहम्मद भाई, मने आपनी अने अपना फेमिली नी घनी फिकर हती, पन मैं खुद फसी गयो थो, चलो मैं अपना घरे आऊँ छू। मोहम्मद भाई ये दरवाजा खोला, रमेश भाई अंदर आवी गया। फिकर ना करो, धीमे धीमे सगला यहाँ इकट्ठा थे रहा है। शुक्रिया रमेश भाई, तुम्हारा आवाज से हमारी हिम्मत बढ़ी गई। मैं जाऊँ जरा मरा घर ना मरा अहल ने देखू, तमे आ फैमिली नो ध्यान रखो, संभाली ने जाजो। मोहम्मद भाई फोन आपो, मैं संजय ने फोन लगाऊ। हाँ संजू भाई। ओके ना कोई रिस्क नहीं लेव, ये लोगों ने सेफ जगह कुमला मोकलव छे, जहाँ अपनी मल्टी ना कंस्ट्रक्शन नो काम थी रही है, वहाँ ये लोगों बिल्कुल सेफ रह से। मोहम्मद भाई हालात जल्दी कंट्रोल में आवे एम लागी नहीं रही, रिपोर्ट अच्छी नहीं आ रही, यहाँ तमारा अने तमारी फेमिली ने जान नो खतरो छे। मैये अने सरपंच साहब ये तमने अने मोहल्ला ना जितना फेमिली छे सगला ने सेफ जगह मोकलवानी प्लानिंग की थी छे। नहीं रमेश भाई, मैं आ घर छोड़ी ने नहीं जाऊँ, मने मरवू पसंद छे, पन आ घर मा मारी जान छे अने पोतानो बसेरो मुकी ने कहाँ दर दर ठोकरो खाईस। मैं नहीं जाऊँ, नहीं नहीं नहीं, मैं नहीं जाऊँ, केवी रीते बच्चाओनो पेट भरीसूँ, जो थासे देखू जासे। मारा बेन जान छे तो जहान छे, यहाँ सगला पैसा वालों ना मकान छे, यहाँ खतरो छे, प्लीज तमारी अने तमारी फेमिली लेने यहाँ से निकलो, तमने ऊपर वाला बचाया है।
મેં એ આસપાસ સે સુનું એ તમારા લોકોનું ઘર જલાવવાને વાપસ આયા થા, પણ એમ કહે છે કે તમારા ઘરના બહાર કોઈ તલવાર લઈને ઊભું થયું તો એ લોકો વાપસ ચાલા ગયા. મોહમ્મદભાઈએ સમજાયું, અરવાબેન રેડી થયા અને સગલા બહાર નીકળ્યા. અરવાબેનએ ઘણા જ દર્દ સાથે પોતાનું ઘર છોડ્યું. કિતના વર્ષ કિતના આરામથી આ ઘરમાં રહ્યા, આજે પોતાનું ઘર મૂકીને એક એવા સફર પે જઈ રહ્યા હતા જ્યાં કંઈ ખબર નહોતી કોના સાથે રહેવું પડશે, કેવું જમન છે, શું થશે. સગલાએ રોતા હોવા પોતાના ઘરને દેખ્યું. સગલા ગાડીમાં બેઠી ગયા. ગાડી રમેશભાઈના ગોડાઉનમાં ગઈ જ્યાં સગલાને ઉતારા. પૂરા દિવસ સગલા વહાં રહ્યા અને બીજે દિવસ રમેશભાઈ અને સરપંચના મદદ સે ગાડી કુમલા પહોંચી, જ્યાં એક અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગમાં સગલાને ઉતારા. યહાં કઈ ફેમિલી થી અને એક અજબ દર્દનો માહોલ હતો. મોહમ્મદભાઈ અને એની ફેમિલી એક જગા દેખીને દીવાળને ટેકો લઈને બેઠી ગયા. સગલાનો ભૂખ સે બુડો હાલ હતો, ખાસ કર બચ્ચાઓનો. અપ્પા, કદી ભૂખ લાગી રહે છે, મને ચક્કર આવી રહ્યા છે. બચ્ચાઓને ભૂખા અને આ હાલાતમાં દેખીને મોહમ્મદભાઈને ઘણી બેચેની હતી અને આંખોમાં આંસુ. ખુદાના બારગાહમાં દુઆ કરી ખુદા બચ્ચાઓનું જમનનું કંઈ ઇંતજામ થાય. તમને રાસ્તામાં કોઈ તકલીફ તો ના થઈ, માફી ચાહું છું. આપ સગલા મારા મહેમાન છો, પણ હાલાત એવા છે કે મેં જેમ થવું જોઈએ એમ મહેમાન નવાજી નથી કરી શકતો. મેં એ ડ્રાઈવરને પૈસા આપી દીધા છે. કોઈ એવી ચીજ જો જલ્દી બની શકતી હોય આસાનીથી એ તમને બનાવીને ભોજન કરાવશે. થોડી દેરમાં ખીચડી બનાવવામાં આવી અને ખીચડી આવી. ખીચડી કમ થી અને ફેમિલી જ્યાદા, એના સબબ સગલાને થોડું થોડું જમન આપવામાં આવ્યું. અબ્બા, મેં કહેવા નથી ચાહતી, પર બસ એટનું શું આટો? આ તો ખાલી બે લુકમાં છે. મુબારકા દીકરા, અભી જેવા હાલાત છે એનામાં ખુદાનું શુક્ર કરો. મોહમ્મદભાઈ અને અરવાબેનીએ પોતાનું જમન મુબારકા અને ઝેરમના કાગળ પર મૂકી દીધું. ના અબ્બા, આપ તો જમો ને, આપ ભૂખા છો. ના દીકરા, મને જરા બી ભૂખ નથી, તમે લોકો જમો. ખીચડી? ઝેનબને ખીચડી પસંદ નહોતી. એને મટર પનીર ઘણું પસંદ હતું અને અક્સર ભૂખમાં આપનો પસંદીદા ફૂડ યાદ આવે. અપ્પા, મટર પનીર ખાવું છે. દીકરા, અપન ઘરે ભી જાશું, મનપસંદ જમન જમીશું, પણ હમણા અપના પાસે આ જમનના અલાવા કંઈ નથી. ઝેનબને ઘણી તેજ ભૂખ લાગી રહી હતી. ઝેનબ જમવા લાગા. અરવાબેન અને મુસ્તફાભાઈના આંખોમાં આંસુ ગીરી રહ્યા હતા. જે ડોલની એટલી ફરમાઈશો, એટલા નખરા હતા, આજે આવી બે સુવાદ ખીચડી ખાઈ રહી છે. અક્સર મુમિનીના બચ્ચાઓ જમન પે નખરા કરે છે, પણ હર નેમત પે શુકર કરવું જોઈએ. જે જમન તમારા લીએ ટેસ્ટલેસ છે, દુનિયામાં કઈ એવા બચ્ચાઓ છે જેના ભૂખના સામને આ જમન ઘણું લઝીઝ હોય છે, તો હંમેશા દાના દાનાની કદર કરવું જોઈએ. ઝેનબની નજર એના અબ્બા પે ગઈ. અબ્બા, આપ ખાઓ. ઝેનબીએ પોતાના નાના હાથસે નિવાલો બનાવીને મોહમ્મદભાઈના મોં તક લઈ ગયા. મોહમ્મદભાઈની આંખો સે તરતર આંસુ ગીરવા લાગા. એ લુકમો તનાવુલ કીધો, શાયદ એની જિંદગીનો આ સબસે લઝીઝ લુકમો હતો. થકાનના સબબ સગલાને નીંદ આવી રહી હતી. બચ્ચાઓ, આરામ કરી લો, શાયદ બે ત્રણ દિવસમાં આપને યહાં રૂકવું પડશે. જીવાર તક કે હાલાત એવા છે. અબ્બા, જમીન પર કેવી રીતે સૂસે? એનાનું પાકનું પ્રોબ્લેમ ને કંઈ બિછાવવાનું ઓળવાનું કંઈ બી નથી. મોહમ્મદભાઈએ બચ્ચાઓને પલકો પે રાખા હતા. સુવા સે લઈને જિંદગીના હર પહેલુંમાં આરામની લાઈફ આપી હતી, પણ આજે પોતે એટલા હેલ્પલેસ હતા કે બચ્ચાઓને સખ્ત જમીન પર સૂતા દેખવાના અલાવા કોઈ ચાળો નહોતો. આ સીન સે એમ ઇબરત લેવું જોઈએ કે બચ્ચાઓને લાડ પ્યારમાં રાખો, પણ સખ્તી સહેવાના લીએ બી તૈયાર રાખો. એવા નાજુક ફૂલ ના બનાવો કે જમાનાના હાલાતમાં એ મુરઝાઈ જાય. 6 થી 7 દિવસ સગલાએ આ જગા પર નીકળ્યા અને ઘણી તકલીફ, ગુરબત અને ફાકા જેવા દિન નીકળ્યા.
સાત દિવસ બાદ મિલિટરીની ગાડી આવી અને સગલા અલગ અલગ ગાડીમાં બેઠીને પોતાના જહાં રિલેટિવ્સ હતા વહાં રવાના થયા. મોહમ્મદભાઈ અને એની ફેમિલી લુણાવાડાના લઈ નીકળ્યા, જહાં એનો પુરાનો મકાન હતો. દોસ્તો, મેં મોહમ્મદ આપીએ યે વખતની કહાની દેખી, પણ કહાની વહાં ખતમ નહોતી થઈ. આપનો જ્યાદા વખત ના લેતા હુઆ હમારા બાવા શફીકની દુઆની જિક્ર કરું. લુણાવાડા પહોંચ્યા તે વખત બાદ રિલેટિવ્સના મદદ સે ફાતેમાની શાદી કીધી. મોલામાંથી બરાકાતના પૈસા આવ્યા, જેનાથી એક કેમેરો ખરીદો અને સુખશર્મા મારી જલી હુઈ દુકાન પે રજા મુતાબિક બસ બો એક કેમેરો લઈને વાપસ કામ ચાલુ કીધું. ફેમિલીને સુખસર લાવવાની રજા નહોતી, સો ડેલી અપડાઉન કરતો. હકની દુઆ આંખમાં બાગ લગાવી દે છે. યે એક કેમેરા સે ઘણી શિતાબી કામ વધતું ગયું અને પોતાનું મકાન રિનોવેશન કરાયો અને અલ્હમ્દુલિલ્લાહ શિતાબી તીન મકાન અને બે દુકાનનો માલિક થઈ ગયો. અતબાદ ઓલિયાની ઝિયારત કીધી, યમન કરબલા હજ કીધી. આજે આરામની જિંદગી યે દુઆના સબબ છે. હર હાલાત દેખા, એવા લમ્હાત દેખા કે બસ સગલું ખતમ, મોત સામને, પણ હર હાલાતમાં ના ઉમ્મીદ ના થયો. સબર રાખો, હિંમત રાખી, તવક્કલ રાખો. કઈ મોજીજાત બી થયા જેની જિક્ર આ પ્લેટફોર્મ પર ના થઈ શકાય. મોટી ચીજ ખુદા પે તવક્કલ. અગર પોતાને ખુદા પે છોડ દોશો તો ખુદા હિફાજત કરશે. અને કરી અને આગમાં બાગ લગાવી દીધું. શુક્રાન દોસ્તો, આ વિડીયોને શેર કરજો તાકી સગલાને ઇબરત થાય અને કેવા બી હાલાત હોય ના ઉમ્મીદી ન રાખે, ખુદા સે ઉમ્મીદ રાખે, તવક્કલ રાખે. લોકો જરા જરા સમા પોતાની જાન લઈ લે છે, હરગિસ આ હરકત ના કરજો. કેમ કે ખુદા તમારા ઉપર ગાલિબ છે, તો ખુદા પે તવક્કલ રાખો, શુકર કરો અને હર હાલાતમાં પોતાને હિંમત આપો. શુક્રિયા દોસ્તો, આ કહાની જ્યાદા સે જ્યાદા લોકો તક પહોંચાડજો તાકી અમારા ફરજંદો બીજા લોકોને ઇબરત થાય. આ વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. શુક્રિયા દોસ્તો.